ગુજરાત સહિત દેશના નૈઋત્યના ચોમાસાના વિદાયની તૈયારી ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી સત્તાવાર જાહેરાત મુજબ આગામી 2 થી 3 દિવસમાં નૈઋત્ય ચોમાસું ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યોમાંથી ચોમાસું વિદાય લેવાની શક્યતા ગુજરાત હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 2 થી 3 દિવસમાં રાજસ્થાનથી ચોમાસું પરત જવાનો પ્રારંભ થશે. હવે છૂટાછવાયા ઝાપટાઓની શક્યતાઓ રહેલી છે. આ વર્ષે ચોમાસાએ મન મૂકીને ભીંજાવ્યા છે. સર્વત્ર મગમહેર વચ્ચે નદી નાળાઓ ઓવરફ્લો થયા છે. ત્યારે જ ખેડૂતો માટે પણ સમગ્ર વર્ષ દરમિયાન પાણીની સમસ્યા રહેશે નહીં. જોકે ભાદરવામાં ભરપૂર વરસાદ ખાબક્યો છે. ત્યારે નજીક આવી રહેલા નવરાત્રીના તહેવારને લઈને ખેલૈયાઓ માટે થોડી ચિંતા જોવા મળી રહી હતી, પરંતુ ખેલૈયાઓ માટે ખૂબ જ આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ખેલૈયાઓને રાહતના સમાચાર છે. નવરાત્રીમાં વરસાદની શક્યતાઓ નહીવત છે.